एक એવું ગામ જ્યાં દલિત વૃદ્ધના અંતિમ સંસ્કાર માટે ઠાઠડી તો ન આપી પરંતુ સ્મશાનમાં અંતિમ સંસ્કાર પણ ન કરવા દેતા ટોચના અજવારે ખુલ્લામાં અંતિમ ક્રિયા કરવામાં આવી હતી। જો કે રોષે ભરાયેલા મૃતકના પરિવારજનોએ 13 લોકો સામે એટ્રોસિટીની ફરિયાદ નોંધાવી હતી। જુઓ આ તે કેવી માનસિકતા। अमरा गाम में जे थयु से ए बहु दुखभरी घटना छे। जे काकाने मृत्यु थयु से एमने ता अग्नि संस्कार आपवा नहीं दीधो अने जे घरी लाश लईने बहार निकळ्या ते घरी 1000 पब्लिक मारा घरवाळाने टोळे थईने अंदर भेगा करीने उभा राख्यो के जो आ तू लाश त्यां बहार छे तो तारी माथे के पड़शे अने अमे बधा के तने गाम में रहेवा ना दईए के अमे तने गाम में रहेवानुं मुसीबत करी देशुं के एटले मारा घरवाळाने कंई थाय ना एनी जवाबदारी सरपंचनी रहेशे अने बीजा जे मानस ने जे फरियादी करी से ए लोकनी भी जवाबदारी रहेशे के मारा घरवाळाने कंई थवुं ना जोईए। फरियावाळाने भी कंई थवुं ना जोईए। अमारा जे फरियाना जे छोकरा छे एमने भी कंई थशे तो सरपंचनी अने गामवाळानी जवाबदारी रहेशे। अमारा तो मृत्यु थयुं हतुं अने गामना लोकोए आईने अमने स्मशानमां जवानी ना पाड़ी। लाकड़ा जे मूक्या हता ते भी तेथी हटाईने बीजे मूकी दीधा छे अने बधाए गामना भेगा मळी कीधुं के तमारे अमारा स्मशानमां सळगाववानुं नथी, बीजे बाजूमां सळगाववो। अने बॉडी भी काढ्या पछी भी रोड पर मुकाई 1/2 કલાક 15 મિનિટ સુધી पछी वरवार बधाए गामना लोकोए करी अने गामना 1000 टोळा थईने अमने बधाने फरी वळ्या के तमने मारीशुं। अमा घरवाळाने कशुं भी थवुं ना जोईए। जो अमा घरवाळाने अमा फरियामां कोई भी ने कशुं थयुं तो गामनी जवाबदारी रहेशे। दलित परिवार की समस्या ए हती के दलितों नु जे स्मशान हतु त्या पानी भराई गयु। स्मशान सुधी जई सकाय तेम न हतु। परिवारे 18 कलाक सुधी मृदे घर में राखवो पड्यो हतो। दलितोए सरपंच सामे पण आक्षेप कर्या छे। तळाव में पानी भरी मत्स्य उद्योग करे छे अने तळावनी माटी वेचीने दलितों नु स्मशान बंद करी दीधु होवानो आक्षेप थयो हतो। पुलिस की हाजरी में गामना अमुक लोग स्मशान में अंतिम विधि करवा सामे विरोध कर्यो हतो अने पुलिस तमाशो जोती रही। आखिर 16 कलाक बाद अलग जगह खुला में मृतदेह अंतिम विधि करवी पड़ी थी। सत्ता पक्ष की समरसता में समानता केम नथी, भेदभाव होय तेने समरसता कहवाय। वडाप्रधान सफाई कर्मचारियों जाहिर में पग धोवानो कार्यक्रम राखे छे छतां तेनी असर केम थती नथी। सत्ता पक्षना नेताओ चूंटणी वेळा दलितोना घेर भोजन करे छे छतां भेदभाव दूर केम थतो नथी। आ केवुं हिंदुत्व के जेमां अलग स्मशान होय। वरसादी पाणी भराई जाय तेवी स्थितिमां पण गामना स्मशानमां दलित वृद्धिनी अंतिम विधि न थाय। आफत समये पण सरपंच अने गामना लोकोनी मानवता क्यां जती रही हती। આવા અનેક સવાલો ઊભા થઈ ગયા છે। ગામનો વિડિયો વાયરલ થતા જ તાલુકા અને જિલ્લાના તમામ દલિત સંગઠનો આગેવાનો દોડી આવ્યા હતા અને ભારે હોબાળા બાદ પોલીસે ફરિયાદ નોંધવાની તજવીજ આરંભી હતી અને આખરે પોલીસે 13 લોકો સામે એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો છે। સમગ્ર ગુજરાતને શરમાવી દે તેવો કિસ્સો જ્યાં એક મૃતકના અંતિમ સંસ્કાર માટે ઠાઠડી પણ ન આપતા મૃતકના પરિવારજનોએ લાકડીની ઠાઠડી તૈયાર કરી સ્મશાને લઈ ગયા તો સ્મશાનમાં અંતિમ સંસ્કાર ન કરવા દીધા અને અંતે મોતનો મલાજો જળવાય તે માટે મૃતકના પરિવારજનોએ ખુલ્લામાં જ ટોચના અજવાળે અંતિમ સંસ્કાર કરી હજુ પણ છૂત અછૂતની માનસિકતા ધરાવનારાઓ સામે આખરે એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવતા આવી માનસિકતા ધરાવતા લોકોની ધરપકડના ચક્રો ગતિમાન પોલીસે કર્યા છે। પરંતુ આઝાદીના 75 વર્ષ બાદ પણ ઘણા લોકોની માનસિકતા આવી કેમ તે પણ એક પ્રશ્ન લોકોમાં ચર્ચાસ્પદ બની ગયો છે। પાદરા તાલુકાનું ગામેઠા ગામમાં કંચનભાઈ વનકર ઉંમર વર્ષ 67 ગઈકાલે 2 દિવસ પહેલાં એમનું મૃત્યુ થયું અને જાતિવાદ કીડાઓએ જે સ્મશાનમાં લાશ સળગાવવા માટે ગયા ત્યારે પહેલાં તો ઘરે 15 કલાક સુધી લાશ પડી રહી કે આ લાશને સળગાવી ક્યાં ત્યાં
એ લોકોએ જે એમની ઠાઠડી કહેવાય એ પણ નથી આપી અને એ જાતિવાતના લીધે અને એ લોકોએ એક લાકડાની ઠાઠડી બનાવીને લઈ ગયા. લીધા પછી 15 કલાક લીધા પછી પણ રસ્તામાં જાતિવાતના જે કીડાઓ છે, અસામાજિક તત્વો, એ લોકોએ ઉશ્કેરણી કરી. અને જ્યારે એ સરપંચ, જે પ્રથમ નાગરિક કહેવામાં આવે છે, એ સરપંચને અનુસૂચિત જાતિના લોકોએ અપીલ કરી કે અમારા આ પિતાશ્રી મૃત્યુ થયા છે, તેમની લાશને સળગાવવાની છે, તો એમણે હા પાડી. પછી એના પછી શું થયું તો ગામની ઉશ્કેરણી થઈ અને એ 1 કલાક સુધી નીચે લાશ પડી રહી. એના પછી ના છૂટકે પોલીસને અમારે ફોન કરવો પડ્યો અને પોલીસ ત્યાં આવી. પોલીસની ગાડી હોવા છતાં પણ એ ટોળાઓ, અસામાજિક તત્વો, એ ગાડીની પાછળ દોડ્યા અને એ લાશને ફરી ઉંચકી અને ફરી 1 કલાક ફરી લાશ ત્યાં મૂકી દીધી. શું આ યોગ્ય છે? એ લાશને જ્યાં સળગાવવાની હતી, જેનું સ્થાન હતું, ત્યાંને સળગાવવા દેવામાં ના આવી. એટલે અમે વડુ પોલીસ સ્ટેશનની અંદર આજરોજ તારીખે અમે કમિશનર PI સાહેબને અમે ગુનો નોંધવા આવ્યા છે. અને જે પ્રથમ નાગરિક કહેવાય છે, સરપંચ અને સભ્ય, આ બંને જણા મુખ્ય સૂત્રધારો, આ લોકોના કહેવાથી અમે એ લોકોએ જે જાણકારી એ પ્રમાણે એ લોકો મુખ્ય સૂત્રધારો છે. એટલે અત્યારે એનો ગુનો દાખલ થાય અને સખ્તમાં સખ્ત કાર્યવાહી થાય અને જાતિવાદ જે કીડાઓ છે, અસામાજિક તત્વો છે, એને તૈયારીમાં આ લોકો સજા આપે કાયદાકીય પ્રમાણે. અને આગળ અમે આ જે સરપંચ છે એ સરપંચને બી સસ્પેન્ડ કરવાની માગણી કરવાના છે. જય ભીમ, જય સંવિધાન. ગઈકાલે વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના ગામેઠા ગામે 2 ઓગસ્ટ સાંજે 4-5 વાગ્યાના દાયકામાં આપણા એક વડીલ છે અનુસૂચિત સમાજના, કંચનભાઈ પરમારનું અવસાન થયું હતું. તો એમની અંતિમ ક્રિયા દરમિયાન ગામના સાર્વજનિક સ્મશાનમાં ગામના લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો કે આ જે સ્મશાન છે એ તો ગામનું છે, આમાં અનુસૂચિત સમાજના વ્યક્તિને અમે અંતિમ સંસ્કાર નહીં કરવા દઈએ. અને આ લઈને એક વિરોધ ઊભો થયો હતો, જેમાં ગામના જે સરપંચ કહેવાય, સભ્યો છે, એ લોકો દ્વારા ગામ ટોળાને ઉશ્કેરીને ત્યાં લાવીને અનુસૂચિત સમાજનો સખત વિરોધ કરવામાં આવ્યો હતો. અને ગામના સાર્વજનિક સ્મશાનમાં અંતિમ સંસ્કાર ન કરવા દઈને અંતે વિરોધ વચ્ચે પોલીસની હાજરીમાં જ એ ડેડ બોડીને, એ જે કંચનભાઈ પરમારનો અંતિમ સંસ્કાર, સ્મશાનની બહાર કરવામાં આવ્યા, જ્યાં પાણી ભરાઈ ગયું હતું, ગંદકી હતી અને એકદમ મતલબ કે માનવતાને શરમસાર કરી દે, શરમાવી દે એવી આ ઘટના. ત્યારે આઝાદીના 75 વર્ષો પછી પણ અનુસૂચિત સમાજને ભારત દેશમાં સમાનતાનો અધિકાર નથી મળતો, આજીવની સાથે જાતિવાદ રાખવામાં આવે છે અને અવારનવાર રોજે રોજ આવા સમાજ પર અઢળક બનાવો બને છે, અત્યાચારો થાય છે, શોષણ, દમન, ઉત્પીડન થાય છે, હત્યાઓ થાય છે, બળાત્કારો થાય છે અને વ્યક્તિ મરી ગયા પછી પણ એની પ્રત્યે કોઈ સદભાવના નહીં, કોઈ એના પ્રત્યે આદર સત્કાર નહીં, પણ છતાં પણ એને મર્યા પછી બી અપમાનિત કરવામાં આવે છે અને એની લાશને રોડ વચ્ચે મૂકી દઈને, જે કહેવાય કે ભાઈ હિન્દુ ધર્મમાં એકવાર નનામી ઉપાડે તો સ્મશાનમાં લઈ જઈને એને અંતિમક્રિયા કરવામાં આવે છે, પણ આવા જે અસામાજિક તત્વોના કારણે એ નનામીને વારંવાર રોડ વચ્ચે મૂકી દઈને એને અપમાનિત કરવામાં આવ્યું, તો એના વિરોધમાં આજે અમે સમગ્ર અનુસૂચિત સમાજ દ્વારા વડુ પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા માટે આવ્યા છે. અને જે બી અસામાજિક તત્વો છે, જે સરપંચ છે અને જે સભ્યો છે કે જેમને ગામ લોકોને ઉશ્કેર્યા છે, તેમના વિરોધમાં ફરિયાદ કરવા માટે આવ્યા છીએ અને કડકમાં કડક સજા થાય એવી અમારી માંગ છે. જય ભીમ, જય ભારત, જય સંવિધાન. ગઈકાલે ગામેઠા ગામમાં જે ઘટના બની, એ ઘટનાના વિરોધની અંદર પોલીસ સ્ટેશનમાં પોલીસ કેસ કરવા માટે આજે ભીમ આર્મી ભારતીય મિશન દ્વારા આજે વડુ પોલીસ સ્ટેશનની અંદર આવવામાં આવ્યો છે. આજે અમે ગામેઠા ગામમાં જે ઘટના બની, એ મનોવાદી લોકોને, એ માનસિકતા ધરાવનારા લોકોને અમે આજે ચેતવણી આપવા માગીએ છીએ કે તમારો અત્યાચાર બંધ કરો. આવનારા સમયમાં એવું ના થાય કે તમે અત્યાચાર કરનારા અત્યાચારનો ભોગ બની જાઓ. જે રીતના આજે એ લોકોએ પોતાની માનસિકતા બતાવી છે, એ માનસિકતાનો અમે ખુલ્લેઆમ વિરોધ કરીએ છીએ અને આખા દેશની અંદર, ગુજરાતની અંદર અને આખા વડોદરાની અંદર અમે કહેવા માગીએ છીએ કે તમારો જે અત્યાચાર ચાલુ છે એ અત્યાચારને બંધ કરો. હવે અત્યાચારને સહન કરી લેવામાં નહીં આવે. ભીમ આર્મી ખુલ્લેઆમ તમારો ખુલ્લેઆમ વિરોધ કરશે આવનારા સમયની અંદર. જ્યાં પણ આવી ઘટનાઓ બનશે ત્યાં ભીમ આર્મી સતત પોતાનું કાર્ય કરતી રહેશે. તમને કહેવા માગે છે કે જે રીતે તમે આજે બહુજન સમાજ પર અત્યાચાર કરી રહ્યા છો એ અત્યાચાર નિંદનીય છે, સમાજના વિરોધી છે, ધર્મ વિરોધી છે, જાતિ વિરોધી છે અને અત્યાચારનો અમે વિરોધ કરી રહ્યા છીએ. આવનારા સમયની અંદર આખા ગુજરાતની અંદર, આખા ભારત દેશની અંદર ભીમ આર્મી આનો ખુલ્લેઆમ વિરોધ કરશે. અને તમને મનોવાદીઓને ચેતવણી આપીએ છીએ કે જો તમને આ શોખ જાગ્યો હોય, જો તમને આ હુરાપણ જાગ્યું હોય, તો તમને અમે ખુલ્લેઆમ ચેતવણી આપીએ છીએ કે તમે 15% લોકો તમારો દેશ અલગથી વસાવી લો, નહીં તો આવનારો સમય એવો ના હોય કે અમે તમને આ દેશમાંથી હાંકીને કાઢીએ અમે તમને.